पूर्वं यो वै वेदांश्च प्रहिणोति तस्मै तं हदेवमात्मबुद्धिप्रकाशं मुमुक्षुर्वै शरणमहं प्रपद्ये। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ नमो ब्रह्मादिभ्यो ब्रह्म विद्या संप्रदाय कर्तृभ्यो वंशर्षिभ्यो नमो गुरुभ्यः सर्वोपप्लवरहित प्रज्ञान घन प्रत्यगर्थो ब्रह्मैवाहमस्मि ब्रह्मैवाहमस्मि। ॐ नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौडपदं महान्तं गोविन्दयोगीन्द्रमथाशिष्यं श्रीशङ्कराचार्यमथाश्च पद्मपादं च हस्तमलकं च शिष्यं तं तोटकं वार्तिककारमन्यान् अस्मद्गुरुं सन्ततमानतोऽस्मि। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीम् अम्बत्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगा स्थिरतद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तं न विदुःसुराः सुरगणाः देवाय तस्मै नमः। त्रिजा श्लोक थी। न रूपमस्येह तथोपलभ्यते नान्तो न चादिर्न च संप्रतिष्ठा अश्वत्थमेनं सुविरूढमूलम् असङ्गशस्त्रेण दृढेन चित्त्वा ततः पदं तत्परिमार्गितव्यम् यस्मिन् गता न निवर्तन्ति भूयः तमेव चाद्यं पुरुषं प्रपद्यते
मध्ये तमेव चाद्यं पुरुषं प्रपद्ये यतः प्रवृत्तिः प्रसृता पुराणी ततः पदम तत् परिमार्गितव्यम्। भगवान कैसे है, तत् पदम परिमार्गितव्यम् यस्मिन् गताः न निवर्तन्ति भूयः। एक पद है, एवं एक ध्येय है। पदम अर्थ है ध्येय, जीवन मा एक ध्येय है। पद कहो, ध्येय कहो, स्थान कहो, यस्मिन् गताः न निवर्तन्ति भूयः, जेने प्राप्त करने पशी मनुष्य वेणी पाशवा दुखमय संसार में प्रवेश करतो नहीं। अर्थात जे पद ने प्राप्त करने मनुष्य सर्व प्रकार दुख से मुक्त थी जाए, दुख मे मुक्ति एटले आनंद नी प्राप्ति। तो जो आ तो आप ध्येय से भी करे बात करी थी प्रमाण अपने सतत आ एक वस्तु मैं प्रयत्न कर रहा हो दुख मे मुक्त थवे सुख ने प्राप्त करव, सुख प्राप्ति दुख निवृत्ति, सुख की प्राप्ति करवी, दुख मे निवृत्त थो, बस आज आप प्रयत्न जे कहीं कर एक प्रयोजन हो। तो भगवान कहे कि जीवन प्रयोजन केम सिद्ध था, तो आ बदा संसार ने अनेक प्रकार ने सिद्धियों के प्राप्तियों के भोग ये द्वारा आप दो प्रयोजन सिद्ध थवान न थे। ये तो पहला त्रण श्लोक में कहवा में आवे कि के वेते ज्यां सुधी सुखनी शोध अपना जी बाहर करवा में आवे जे त्यां सुधी के वेते ये आपने सतत आ चक्र में जोड़ेलू जे राखे थे। कर्म कर्म करिए एनो अनुभव थाय, राग द्वेष जन्मे एना संस्कार पड़े, मेरी भाई इच्छाओ जन्मे पाछा कर्म करिए, आ प्रकारे कर्म कर्म फल इच्छा चक्र में मनुष्य सतत फसायेलो जाय छे। यस्मिन् गताः न निवर्तन्ति भूयः, आपणे वारंवार सुख नो अनुभव जरूर करता होईए छे पण वळी पाछे दुख में आवी जाइए छे। આપણે ગમતું હોતું નથી પણ આપણા વિકલ્પ નથી, એવું ઈચ્છીએ કે સુખ પ્રાપ્ત કર્યા પછી ક્યારે પણ દુઃખમાં પાછા આવવાનું ન થાય। ભગવાન કેવું છે, યસ્મિન ગતાઃ ન નિવર્તન્તિ ભૂયઃ, જેને પ્રાપ્ત કરીને મનુષ્ય દુઃખમાં ક્યારે પાછા આવતો નથી। જે આનંદ સ્વરૂપ છે, જે પ્રાપ્ત કર્યા પછી આવવાનું કેમ નથી, કારણ કે આનંદ સ્વરૂપ છે જે પૂર્ણ છે। આમ જીવનમાં પૂર્ણતા પ્રાપ્ત કરી શકાય છે, જીવનમાં નિરતે છે આનંદ પ્રાપ્ત કરી શકાય છે, જીવનમાં સર્વ દુઃખમાંથી મુક્તિ મેળવી શકાય છે। તો જે રીતે આપણે એ માટે સતત પ્રયત્ન કરે એ રીતે નહીં, આ પ્રાપ્તિ કોઈ જે અપ્રાપ્ત ની પ્રાપ્તિ નથી, આ તો જે પ્રાપ્ત છે એની જ પ્રાપ્તિ છે। જેને આપણે આ પૂર્ણ આનંદ કહીએ, પૂર્ણ પૂર્ણતા કહીએ, એ આપણે કેટલી દૂર છે, એ જરાય દૂર નથી। વાસ્તવમાં એ તો આપણું સ્વરૂપ જ છે, ટૂંકમાં આનંદ
એ આપણું સ્વરૂપ છે. હું જ આનંદ સ્વરૂપ છું. પ્રત્યેક આનંદ સ્વરૂપ છે, પૂર્ણ છે. હા, એક પ્રશ્ન જરૂર થાય કે જો પૂર્ણતા મારું સ્વરૂપ હોય તો સતત મને કેમ એનો અનુભવ થતો નથી? જો મીઠાશ એ સાકર નું સ્વરૂપ હોય તો સાકર સદા મીઠા મીઠી જ હોવી જોઈએ ને, એને કડવાશ લાગતી હશે. પણ ક્યારે કેવું થઈ શકે? અજ્ઞાન ને કારણે જે વસ્તુ આપણે આપણે જ છે, નિત્ય પ્રાપ્ત છે, એ કોઈ રીતે અપ્રાપ્ત હોય એવો ભ્રમ આપણામાં જન્મે છે. આપણા જન્મમાં અજ્ઞાન છે. એના માટે પેલા દસમા શુક્રની કથા કહી કે કેવી રીતે પોતે દસમો હોવા છતાં પણ અજ્ઞાનને કારણે દસમાને ખોવાયેલો માને છે, દસમાની શોધ કરી રહ્યો છે. અને તેવી રીતે આપણે પણ સદજીવનમાં આનંદની, સુખની, સલામતીની, નિર્ભયતાની શોધ કરી રહ્યા છે, જે વાસ્તવમાં આપણું પોતાનું સ્વરૂપ છે. એટલા જ મને કહેવામાં આવ્યું, તતઃ પદમ તત્ પરિમાર્ગતવ્યમ. આ પદનું અન્વેષણ કરવા માટે તો ગુરુ પાસે જવું પડે. કારણ કે આપણને ક્યારે પણ એવું ના લાગે, આપણને ક્યારે પણ એવું સૂજે જ નહીં કે હું જે વિચારી રહ્યો છું એ ખોટું છે. મારા વિષયના જે ખ્યાલ હું ધરાવી રહ્યો છું કે હું અપૂર્ણ છું, દુઃખી છું, એ ખ્યાલ ખોટા છે એવો મને ક્યારે વહેમ પણ ના જાય. જેમ પેલા દસમા છોકરાને ક્યારે પણ વહેમ જાય જ નહીં કે મારી દસમો ખોવાઈ ગયો છે, એ મારી માન્યતા જ ખોટી છે, એવું ક્યારે પણ એને સૂજે જ નહીં. પોતાની જે માન્યતાઓ હોય એને માણસ ક્યારે પણ તપાસતો હોતો જ નથી, એના પર જ જીવન ચાલતું હોય છે. વેદાંત શાસ્ત્ર આપણી આ મૂળભૂત માન્યતાઓને પડકારે છે. તું તારા વિશે જે વિચારે છે, જગત વિશે જે વિચારે છે, ઈશ્વર વિશે વિચારે છે, એ સાચું નથી. પરંતુ તતઃ તત પદમ પરિમાર્ગતવ્યમ, શાસ્ત્ર કહે છે કે તદ વિજ્ઞાનાર્થમ સ ગુરુમેવાભિગચ્છે. આ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે સાધકે ગુરુ પાસે જ જવું જોઈએ, કોઈક માર્ગદર્શક જોઈએ, કોઈ કહેનારું જોઈએ કે તું કોણ છે, કોઈ આપણને જગાડનારું જોઈએ. વેદાંત કહે છે અનાદિ માયા સુપ્ત યદા જીવ પ્રબુદ્ધ્યતે. આ જીવ બિચારો અજ્ઞાનની, અનાદિ અજ્ઞાનની માયામાં, નિદ્રામાં સુતેલો છે. યદા જીવ પ્રબુદ્ધ્યતે, જેને જગાડવામાં આવે છે. કોઈ જગાડનારું જોઈએ, ઊંઘતો હોય અને જગાડનારું જોઈએ. હે દેવદત્ત, દેવદત્ત, આપણે જાગી જઈએ. ઊંઘમાંથી જગાડવાના વાક્ય છે, તું બ્રહ્મ છે, તો એ બ્રહ્મ તું જાગ. એટલે ગુરુ પાસે જઈને આ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ, શાસ્ત્રનું શ્રવણ કરવું જોઈએ, મનન કરવું જોઈએ, ધ્યાન કરવું જોઈએ. આ રીત બતાવે એ પેલું અજ્ઞાનનું આવરણ દૂર થાય. કોઈ અપ્રાપ્તની પ્રાપ્તિ નથી, જે પ્રાપ્ત નથી એની પ્રાપ્તિ નથી કરવાની, જે પ્રાપ્ત છે પરંતુ અજ્ઞાનને કારણે જેને અપ્રાપ્ત માનવામાં આવે છે એ માત્ર માન્યતામાંથી મુક્ત થવાનું છે. એવું પણ નથી કે મારે આનંદ પ્રાપ્ત કરવાનો હોય, હું દુઃખી છું એ માન્યતા મારી છે, એમાંથી મુક્ત થવાનું છે. એટલે ભગવાન કહે છે કે જીવનનો જે ધ્યેય છે એને પ્રાપ્ત કરવાનો એક જ માર્ગ છે. પ્રાપ્તની પ્રાપ્તિનો માર્ગ છે, આપણો પ્રયત્ન સદા અપ્રાપ્તની પ્રાપ્તિનો હોય છે. તો કે નહીં, અપ્રાપ્તની પ્રાપ્તિનું સાધન કર્મ હોય, પ્રાપ્તની પ્રાપ્તિનું સાધન જ્ઞાન હોય. ઘણા બનતું હોય છે ને કે કંઠી આપણે પહેરેલી જ હોય પણ આપણને કે મેં ક્યાંક મૂકી દીધેલી છે, આપણે શોધતા હોઈએ. ચામડીનો જુડો કવણો લટકતો હોય ને આપણે શોધતા હોઈએ. ગળામાં કંઠી પહેરેલી હોય ને આપણે શોધતા હોઈએ. બનતું હોય છે રોજ બરોજના વ્યવહારમાં,
કે જે પ્રાપ્ત છે એ અપ્રાપ્ત ના હોય એમાં શોધતા હોઈએ છે. તે જીવનમાં મનુષ્ય સતત શોધી રહ્યા છે, બિચારે સુખ શોધી રહ્યા છે, શાંતિ શોધી રહ્યા છે, સફળતા શોધી રહ્યા છે. આપણા શાસ્ત્રો કહે છે કે સુખ કહો, શાંતિ કહો, સફળતા કહો, એ કે તારાથી અન્ય નથી, ભિન્ન નથી, એ તારું સ્વરૂપ છે અને એ માત્ર તારે જાણવાનું છે. જસ્મિન ગતા ન નિવર્તંતી ભૂય, તો આ શાસ્ત્ર નો ઉપદેશ છે એ ક્યારે ખરેખર અસરકારક બને, જયારે આપણું મન છે ને, આપણું વ્યક્તિત્વ આ સમગ્ર ઉપદેશ માટે અનુકૂળ બને. જ્યાં સુધી આપણું મન શોકમગ્ન ન હોય ત્યાં આપણે કહેવામાં આવે કે આનંદ સ્વરૂપ છે તો એની અસર પડતી નથી. મન આપણું અશાંત હોય અને કહેવામાં આવે તો શાંત સ્વરૂપ છે તો અસર થતી નથી. એના માટે આપણા મનને પણ તૈયાર કરવાની જરૂર છે. એ વાત પાંચમા શ્લોકમાં કહેવામાં આવી, નિર્માણ મોહા જીત સંગ દોષા અધ્યાત્મ નિત્યા. અગત્યની વસ્તુ છે અધ્યાત્મ નિત્યા. જે લોકો સદ અધ્યાત્મની અધ્યાત્મમાં રત છે, આત્મચિંતનમાં રત છે, ઈશ્વર ચિંતનમાં રત છે, ઈશ્વરમાં રત છે, પરમાત્મામાં રત છે, એ કસા બીજી રીતે વેદાંતની દ્રષ્ટિએ તો ભગવાન એ પરમાત્મા રત રહ્યો એટલે સતત શાસ્ત્રનું શ્રવણ કરવું, મનન કરવું, એનું નિધ્યાસન કરવું. ભક્તિ માર્ગમાં પૂછો તો કેમ રત રહેવાય, તો કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ, ભગવાનના ગુણોનું શ્રવણ કરવું. કોઈ આપણને સંભાવનારું હોય તો શ્રવણ કરવું, કોઈ સાંભળનારું હોય તો કીર્તન કરવું, કોઈ સંભળાવનારું પણ ના હોય, સાંભળનારું પણ ના હોય તો સ્મરણ કરવું. એ જયારે અઘરું લાગતું હોય તો જરા સ્થૂળ વસ્તુ પૂજન કરવું. આ રીતે આપણે માર્ગ બતાવવામાં આવે છે. કેવી રીતે આપણા મનને એમાં જોડેલું કેમ રાખવું? ભગવાન ગીતામાં કહે છે, તસ્માત સર્વેષુ કાલેષુ મા મનુસ્મર યુદ્ધ છે. હે અર્જુન, સર્વકાળે તારું કર્મ કરતા કરતા મારું સ્મરણ કર. આપણા જીવનને કેવી રીતે ઈશ્વરની પ્રાપ્તિની સાધના બનાવી દેવી? યત કરોશી યદ અશ્નાસી યદ જુહોશી દદાસી યત યત તપસ્સી કૌંતેય તત કુરુષ્વ મદર્પણમ. યત કરોશી, ભગવાન કે તું જે કઈ કરે, એ દશનાસી તું જે ખાય, તું હોમે દાન કરે, તપશ્ચર્યા કરે, જે કઈ કર્મ કરે, તત કુરુષ્વ મદર્પણમ, એવી કર કે જેથી મને સમર્પણ થાય. આમ સતત તારા મનમાં ઈશ્વરને સમર્પણની ભાવના જાળવી રાખ કર્મ કરતા કરતા. આવી રીતે આપણને શાસ્ત્રમાં ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે કે કેવી રીતે આપણે આપણા મનને ઈશ્વરમાં જોડી રાખી શકીએ. સતત આપણાથી ધ્યાન ના થાય, કદાચ શ્રવણ ના થાય, આ સતત ના થાય, આપણે ઘણું આપણું કાર્ય કરવાનું હોય, ઘણું કર્તવ્ય બજાવવાનું હોય, તો કેવી રીતે એમાં ઈશ્વરને જોડવો? નમઃ યોગ, આપણા રોજબરોજના જીવનમાં ઈશ્વરને જોડવો કેમ, જીવનમાં ઈશ્વરને કેમ લાવવો? ગઈકાલે એક વાત કરી કેવી રીતે જે કઈ મારી સમક્ષ આવે છે એનું બહુ પ્રસન્નતાથી સ્વીકાર કરવો. અત્યારે શું થાય છે કે મને અણગમતી વસ્તુ હોય તો હું તિરસ્કાર કરું છું, ગમતી વસ્તુ હોય તો એને પકડી રાખું છું, જવા નથી દેતો. ભગવાન કે નહીં, ગમતું હોય કે અણગમતું હોય, જે હોય એને તું ઈશ્વરના પ્રસાદ રૂપે પ્રસન્નતાથી સ્વીકાર કરે. એટલે અણગમતું એ વસ્તુ છોડી દેતું, આ રાગ અને દ્વેષ છોડી દે,
જે છે એ ઈશ્વરનો પ્રસાદ છે. આ તો ભગવાનનો આપણે મનને જોડી રાખી શકીએ કે જે મારી સમક્ષ આવે છે પ્રત્યેક ક્ષણે જે સંજોગ ઉપસ્થિત થાય છે એ પણ ભગવાનનો પ્રસાદ છે, ભગવાનની કૃપા છે. આમ આપણા જીવનમાં સતત ઈશ્વરની કૃપા જોવાનો પ્રયત્ન કરો એ પણ ભગવાનના ચિંતનનો પ્રકાર છે કે સદર ઈશ્વર કેવી કૃપા કરી રહ્યો છે, હું કેટલો ભાગ્યશાળી છું. સ્વામી તમે ભાગ્યશાળી છો, અમે તો કઈ ભાગ્યશાળી નથી. એક દ્રષ્ટિબિંદુ જ છે ને, આપણે ભાગ્યશાળી છીએ કે નહીં એક દ્રષ્ટિબિંદુ છે. એક ગરીબ માણસ એક મહાત્મા પાસે ગયો કે મહારાજ હું તદ્દન ગરીબ છું, મારી કશું નિર્ધન છું, કઈ નથી મારી પાસે, કઈક માર્ગ બતાવવા મને જેથી મારી પાસે હું કઈક ધનવાન બનું. તો મહાત્મા એ વ્યક્તિને કહે કે જો ભાઈ તારી પાસે બે આંખો છે ને એક આંખ તું મને આપી દે, હું તને 1,00,000 રૂપિયા આપીશ. નહીં એ તો ના થાય મહારાજ, મારા બે હાથ છે ને એક હાથ આપી દે 5,00,000 રૂપિયા આપીશ, એ તો ના આપું. બે પગ છે એક પગ આપીને 10,00,000 આપીશ, એ તો ના પણ જો તારી પાસે 16,00,000 તો થઈ ગયા. કારણ કે આપણે સતત આપણી પાસે શું નથી એનું ચિંતન કરતા હોવાના કારણે આપણી પાસે શું છે એની કોઈ કિંમત નથી. આપણને હંમેશા બીજા સાથે તુલના કરી કરીને આપણે એમ જ લાગ્યા કરે કે આપણી પાસે આ નથી, પેલું નથી, ફલાણું નથી. ચલો વાત સાચી છે, 1,000 વસ્તુ આપણી પાસે નથી, ના નથી, પણ સાથે સાથે અનેક વસ્તુઓ છે પણ કરે. અમારા સ્વામી મહારાજ કહે કે જો આ અત્યંત અદભુત મનુષ્ય દેહ આપવામાં આવ્યો છે, આ 5 જ્ઞાનેન્દ્રિયો આપવામાં આવી છે, 5 કર્મેન્દ્રિયો આપવામાં આવી છે, આવું સરસ મન આપવામાં આવ્યું છે, તો જ્ઞાનેન્દ્રિયોથી આ જગતના વિષયનો આપણે અનુભવ કરીએ છીએ, કર્મેન્દ્રિયોથી ભિન્ન ભિન્ન પ્રકારના કર્મ કરીએ છીએ, ભગવાને એક લાગણીશીલ મન આપ્યું છે, આપણે લાગણી અનુભવીએ છીએ, પ્રેમ કરીએ છીએ, સહાનુભૂતિ ધરાવીએ છીએ, બુદ્ધિ આપીએ છીએ, નવું નવું જાણીએ છીએ, નવું નવું જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, કેટલું આપેલું છે. માત્ર થોડો પૈસાનો અભાવ છે માટે મારી પાસે કશું જ નથી, એવું થઈ ગયું. આમ જીવનમાં કેવી ઈશ્વરની કૃપા વરસી રહી છે એની નોંધ જ લેવાની જરૂર છે, એમ નહીં કૃપા મેળવવાની છે, એ તો છે જ, એની નોંધ લેવાની જરૂર છે. આમ કેવી રીતે ઈશ્વર આપણા જેનો વ્યાપેલો જ છે એ નોંધ જ લેવાની છે. મારા સ્વામી મહારાજ સમજાવે કે ભાઈ આપણા શાસ્ત્રો શીખવાડે છે કે જે કહે છે ઈશ્વર જ છે. આપણે પહેલા જ દિવસે કે આ બધી ઈશ્વરની જ અભિવ્યક્તિ છે, એમાં ઈશ્વરને જોવાનો પ્રયત્ન કરવો, છેવટે પોતાનામાં ઈશ્વરને જોવાનો પ્રયત્ન કરવો. ઈશ્વર ક્યાંય દૂર નથી. ગચ્છંતિ મૂઢાઃ પદમ અવ્યયમ તત્, મૂઢાઃ તત્ અવ્યયમ પદમ ગચ્છંતિ. મૂઢાઃ અર્થાત મોહથી મુક્ત થયેલા, અજ્ઞાનથી મુક્ત થયેલા પેલા અવ્યય અવિનાશી પદને પ્રાપ્ત કરે છે. પ્રાપ્ત કરો તો કહેવાય કે પ્રાપ્ત કરવાનું નથી, પણ જેમ આપણે કહીએ ને શોધ શોધ કરે છે ને, એની એની કંઠી શોધાય મળી ગઈ મળી ગઈ તો હતી જ અહીંયા આગળ, છતાં આપણે કે મળી ગયું કહીએ ને આપણે, જયારે કે આપણે મળી ગઈ એવો જયારે શબ્દ પ્રયોગ કરીએ ત્યારે જયારે કે નહોતી એને મળી એવું લાગે ને, એવું જ આનંદ થતો હોય છે. હોવા છતાં પણ આપણને જયારે જ્ઞાન ન હોય એ ન હોવા છતાં બરોબર જ છે ને, હોવા છતાં પણ એનો લાભ નથી મળતો ને આપણને. તેવી રીતે પૂર્ણતા આપણું સ્વરૂપ હોવા છતાં પણ અજ્ઞાન ને કારણે લાભ નથી મળતો, અંતેથી જયારે એનું જ્ઞાન થાય ત્યારે જાણે કે આપણે મળી ના ગયું હોય, આમ પ્રાપ્ત ન થઈ ગયું હોય એવી જાતની આપણે લાગણી થાય. એટલા માટે કહેવામાં આવ્યું કે ગચ્છંતિ પદમ અવ્યયમ તત,
आ ज्ञानी पुरुषो अव्यय पद ने प्राप्त करे। तो ये पदनी भगवान बात करे ये कौन छे, तो आप आत्मा जी छे, आपनो स्वरूप जी छे। पोते पोताने पोते जाने पोताने विखोड़ो पड़ी गयो छे। वैष्णव ब्रह्म संबंध ने त्यारे ये लोग आवुं कहेतो होय छे कि भगवान थी हूँ तो जन्म जन्म विखोड़ो पड़ी गयो छुं। विखोड़ा पड़वानुं केवुं छे के कोई देश मने काम नथी, भगवान माथे कोई अन्य बीजी जग्याए होय एवुं नथी। એ વિખુડા પડવાનું કેમ છે, અજ્ઞાન ને કારણે અંતર ઉત્પન્ન થયું છે। જેમ દસમા વચ્ચે દસમા વચ્ચે અંતર ઉત્પન્ન થયું અજ્ઞાન ને કારણે, તે રીતે અજ્ઞાન ને કારણે મને મારી સાથે જ અંતર ઉત્પન્ન થઈ ગયું છે। એટલે જે પદ પ્રાપ્ત કરવાનું છે એ વાસ્તવમાં એ પરમાત્મા એ તો મારું સ્વરૂપ જ છે, એ ક્યાંય દૂર નથી। એટલે છઠ્ઠા શ્લોકમાં ભગવાન જે કહ્યું ને ગચ્છંતિ મૂઢાઃ પદમ અવ્યયમ તદ, અમૂઢા અર્થાત જ્ઞાની પુરુષો એ અવ્યય પદને પ્રાપ્ત કરે છે। એ પદ કેવું છે, એનું સ્વરૂપ કેવું છે, એનું વર્ણન છઠ્ઠા શ્લોકમાં કરે છે। न शशांको न पावकः, यद्गत्वा न निवर्तन्ते, तद्धाम परमं मम। બીજી પંક્તિમાં કહે છે યદ ગત્વા ન નિવર્તંતે તદ્ધામ પરમં મમ। યદ ગત્વા જ્યાં જઈને જ્યાં પહોંચ્યા પછી ન નિવર્તંતે, આ મનુષ્ય પાછો ફરતો નથી। આગળ એ જ વસ્તુ કહે છે જે પ્રાપ્ત કરે ને વળી ક્યારેય પાછા ફરવાનું હોતું નથી। તદ્ધામ પરમં, તદ મમ પરમં ધામ, એ મારું પરમ ધામ છે। પરમ કોને કહેવાય, જે બધા પ્રકારની મર્યાદાથી મુક્ત હોય એને પરમ કહેવાય। સર્વોત્કૃષ્ટ, સર્વ પ્રકારની મર્યાદાથી મુક્ત, જે દેશની કાળની વસ્તુત્વની કોઈ પ્રકારની મર્યાદા નથી, એવું સર્વોત્કૃષ્ટ આ પદ છે। આમ પદ શબ્દ આપણે ધામ અહીં ભગવાન પછી તદ ધામ પરમ મમા, આગળ એને પદ કહેવામાં આવ્યું એને ભગવાન ધામ કહે છે। આ ધામ શબ્દ નો અર્થ સામાન્ય શું થાય છે કે ભાઈ વૈકુંઠ ધામ, કે બદ્રીનાથ ધામ છે, દ્વારિકા પણ એક ધામ છે, જગન્નાથ પણ એ બધા ધામ છે ભગવાનના। એટલે ધામ શબ્દ નો અર્થ કોઈ સ્થળ હોય એવું કરવામાં આવતો હોય છે। પાંચ શ્લોકમાં ધામ શબ્દ નો અર્થ કોઈ સ્થળ નથી। એવું તો બને નહીં કે ભગવાન કોઈ સ્થળમાં મર્યાદિત હોય, એક જ જગ્યાએ હોય અને બીજે ન હોય તો એને ભગવાન કેવું તો કહેવાય। ધારો કે માત્ર વૈકુંઠમાં, વૈકુંઠ નથી હોય આપણે નહીં કહેવા માંગતા, પણ ભગવાન માત્ર ત્યાં જ હોય અને અહીં ના હોય તો ભગવાન કોઈ સ્થળમાં મર્યાદિત થઈ ગયો ખરો કે નહીં। જો મૃત્યુ પછી જ એ મળવાનો હોય, અત્યારે ન મળવાનો હોય તો એ કાળમાં પણ મર્યાદિત થઈ ગયો। પરંતુ ભગવાન તો સર્વ સ્થળે છે, સર્વ કાળે છે, અત્યારે અહીં જ છે, અત્યારે જ છે, એ ક્યાં હોય, એવી કઈ વસ્તુ છે જે અહીં જ છે અને અત્યારે જ છે, જે ક્યારે ના હોય એવું ના બને, અહીં જ છે અત્યારે। કોણ ખબર છે, હું પોતે અહમ હૃદય ગુહર મધ્યે કેવલમ જ્ઞાન માત્રમ અહમ હમિતિ સાક્ષાત આત્મરૂપેણ ભાતિ, રમણ મહર્ષિ કહે છે। હૃદય ગુહર મધ્યે
अपने हृदय गुहा ने अंदर केवलम ज्ञान मात्रम जो केवल चैतन्य स्वरूप है अहम अहम इति साक्षात भाति जो अहम अहम ए प्रकार है सतत भासी रहो छे आत्म रूपेण भाति जो परम धाम छे ए केवु छे खबर छे तो ज्ञान स्वरूप छे चैतन्य स्वरूप ज्ञान स्वरूप आत्म रूपेण भाति अहम हूँ हूँ ए प्रकार है सतत ए भासे छे एक वस्तु नोंध लेवा जेवी छे जरा अघरू से समझू बजा नहीं नोंध लेवा जेवी छे कि एक वस्तु एवी छे जे एनी जाते सतत भासी रही छे पोतानी जाते प्रगट करी रही छे अपना हृदय में के अंतःकरण हृदय એટલે अंतःकरण मन में सतत आ हूँ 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 ये सतत प्रगट થઈ રહ્યું છે गाढ़ अंधकार पण होय अने छता मने प्रश्न पूछवामां आवे के कोण छे हूँ स्वामी छू पण अंधारा मने कशुं देखातो नथी मारो हाथ पण देखातो नथी तो मने खबर के पड़े के हूँ छू हूँ छू ये जानवा माटे आपणने कोई बहारना प्रकाश की जरूर पड़े खरी त्यां छो के नहीं तमे हूँ छू क्या नहीं खबर पड़ी छो के नहीं जरा मने जोवा दे जरा जरा चूंटणी खणवा दे के छू के नहीं जरूर पड़े जरा लाइट करीने जोवा दे के हूँ छू के नहीं खरी पड़े लाइट अंधारो होय अने मने को पूछे के अंदर छो के नहीं भाई जो हो जरा लाइट करे भाई खबर पड़े के हूँ छू के नहीं लाइट करवी पड़े चूंटणी खणवी पड़े તેને વિચારી જોવા દે કે હું છું કે નહીં વિચારવું પડે ખરો એને વિચાર છે તમે હું છું આટલું જ આ હું છું એ જાણવા માટે કશું કરવું પડે ખરો કોઈ બહારના પ્રકાશની જરૂર પડે ખરી કોઈ વિચારની જરૂર પડે ખરી ખરેખર વિચાર પણ ક્યારે થાય હું હોઉં ત્યારે વિચાર થાય ને હું છું એ પહેલા સ્થાપિત થયો તો જ વિચાર થાય ને હું વગર વિચાર કેમ થઈ શકે આ હું છે ને એ સતત પ્રગટ થઈ રહ્યો છે એ ક્યારે સ્વિચ ઓફ થાય જ નહીં બધી લાઈટો તમે સ્વિચ ઓફ કરી શકો અરે સૂર્યને સ્વિચ ઓફ કરી શકો આંખો બંધ કરી દે એને એટલે સૂર્ય સ્વિચ ઓફ થઈ ગયો ઊંઘી જઈએ ને આખું જગત સ્વિચ ઓફ થઈ જાય છે આપણે જયારે ગાઢ નિદ્રામાં હોઈએ છીએ ત્યારે આખું જગત સ્વિચ ઓફ થઈ ગયું કશાનું ભાન નથી ને આપણને અને ત્યારે પણ એક વસ્તુ સ્વિચ ઓફ થતી નથી તમને ખબર છે હું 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 એ તો સતત હોય જ છે એની નોંધ લેવાતી નથી એ વાત સાચી છે પણ હું છું હું છું હું ભાસુ છું હું ચૈતન્ય છું આ સતત પ્રકાશ રહ્યો છે બાકીની બધી વસ્તુ એના પ્રકાશથી પ્રકાશ છે એ કેવું છે સ્વયં પ્રકાશ છે તદ્ધામ પરમ મમ ભગવાન કે એ મારું પરમ ધામ છે સર્વોત્કૃષ્ટ સ્વરૂપ છે ધામ નો અર્થ શું થાય સ્વરૂપ થાય કેવું સ્વરૂપ જ્ઞાન સ્વરૂપ ભગવાન નું ચૈતન્ય છું જ્ઞાન છું સ્વપ્રકાશ છું સતત પ્રકાશી રહ્યો છું આ બહાર જગત રૂપે હું જ પ્રકાશી રહ્યો છું અંતરમાં આત્મરૂપે હું જ પ્રકાશી રહ્યો છું એક જ તત્વ છે બીજું કોઈ તત્વ જ નથી મને જે કઈ એ જ તત્વ જગતમાં જે કઈ છે એ રૂપે એ તત્વ જ પ્રકાશી રહ્યું છે એને ચૈતન્ય કહો જ્ઞાન કહો પરમાત્મા કહો ઈશ્વર કહો હું નો કોઈ આકાર ખરો હું જે છે ને હું હવે જો પુરુષ પણ પોતાને હું કહે સ્ત્રી પણ હું કહે બાળક પણ હું કહે
वृद्ध पण हूं कहे आ मच्छर छे ने आ मच्छर नी भाषा तो आपणे खबर नथी पण मच्छर में पोतानी जात ने हूं मच्छर जो हूं एम कह के ना के आ हूं सर्वनाम छे ने बधा लोको एनो एक समान रूप उपयोग करता होय छे हूं એમાં કોઈ જાતનો બાંધ નથી. ગરીબ હોય કે તવંગર હોય, ભણેલો હોય કે અભણ હોય, સંત હોય કે શૈતાન હોય, પાપી હોય કે પુણ્યશાળી હોય, જે કોઈ હોય, ગોરો હોય કે કાળો હોય, આટલું તો બધામાં સર્વસામાન્ય ખરો. કઈ દરેકે દરેક જણ હું પોતાને માટે હું એ સરળ પ્રયોગ કરે છે કે નહીં, એનો અર્થ શું થાય? બહુ મોટી વસ્તુ થાય. એનો અર્થ એનો થાય થયો કે હું છે એ સર્વ સામાન્ય છે, બાકી બધી વસ્તુ આપણા જુદી જુદી ખરી. હું કેટલો ઊંચો છું, કેટલો નીચો છું, કેટલો ગોરો છું, કેટલો કાળો છું, કેટલો ભણેલો છું, કેટલો ભણેલો નથી, આ બધી વિશેષતાઓ એ બધી જુદી જુદી છે. એ વાત સાચી. આમ તમારી વિશેષતાને કારણે તમે જુદા તરી આવો, મારી વિશેષતા હું જુદો તરી આવો, એમ વિશેષતાઓ બધી અસંખ્ય છે. આ બધી વિશેષતામાં એક હું કેવો છે? નિર્વિશેષ છે. જેવી રીતે આ માટીના પાત્રો છે જુદા જુદા, આ બે છે ધારો કે 200 હોય ને 500 હોય, આ બધાનો આકાર જુદો હોય, દરેકની વિશેષતા જુદી જુદી હોય, નામ પણ જુદું હોય, કોઈને કુલડી કહેવાય, કોઈને ઘડો કહેવાય, કોઈને માટલું કહેવાય, કોઈને સકુરું કહેવાય, કોઈને કોડિયું કહેવાય, જાત જાતના નામ હોય, કૂજો કહેવાય. માટીમાં અનેક બે પાત્રો બની શકે. દરેકનું નામ જુદું હોય, રૂપ જુદું હોય, વિશેષતા જુદી હોય, બધા સર્વસામાન્ય શું છે? માટી. અનેક બધા અલંકાર આપણે બનાવે સોનામાંથી, એને કોઈ બંગડી કહે ને બુટ્ટી, જાત જાતના નામ આપો, એ બધામાં વિશેષતા કરી, પણ દરેકમાં સર્વ સામાન્ય શું છે? સોનું. એ કેવું છે? નિર્વિશેષ છે. જાણવા જેવું છે. બધી વિશેષતાને જોડનારી કડી કઈ છે? નિર્વિશેષ. તેવી રીતે આપણે બધી વિશેષતાઓ દરેક જણ ધરાવે છે, પરંતુ આ સર્વમાં સર્વ સામાન્ય શું રહેલું છે? નિર્વિશેષ. એને શું કહે? હું. એ નિર્વિશેષ સતત પ્રકાશ રહ્યો છે. હું મારા આત્મરૂપે પ્રકાશી રહ્યો છે, તમારા આત્મરૂપે, સર્વના આત્મરૂપે, સર્વાત્માનો પ્રકાશ રહ્યો છે. એનો કોઈ આકાર નથી. બધા આકારના પ્રાણીઓ પોતાને હું કહે છે, એની કોઈ વિશેષતા નથી. બધી વિશેષતા ધરાવનાર પ્રાણીઓ પોતાને હું કહે છે, એનો આકાર નથી, એની કોઈ વિશેષતા નથી. કેવો છે? નિર્વિશેષ, નિરાકાર. અહમ અહમ હું જે કહેતા હોય, જે દરેક ભાષામાં સર્વનામ જુદું કે આઈ જે કહેતા હોય, પણ છે એક જ. તદ્ધામ પરમ મમ, ભગવાન કે એ મારું પરમ સ્વરૂપ છે. ક્યાં છે ભગવાન? હું ના રૂપમાં છે. ભગવાન ક્યાં છે? આ હું ના રૂપ ભગવાન સ્વયં છે. એને જાણવાનું કેવી રીતે? એનું કઈ રૂપ રંગ ખરું? તો ભગવાન કે નતદ ભાસય તે સૂર્ય, સૂર્ય એને પ્રકાશિત કરી શકતો નથી. સૂર્ય શું પ્રકાશિત કરે ખબર છે? રૂપ અને રંગને પ્રકાશિત કરે. સૂર્ય શું પ્રકાશિત કરે? રૂપ રંગને પ્રકાશિત કરે ને. સૂર્ય એને પ્રકાશિત કરી શકતો નથી, માટે પરમાત્માના કોઈ રૂપ રંગ નથી. ભલે પછી અવતાર લેતા રૂપ રંગ ધારણ કરે, એ પરમાત્મા આપણા પર મહાન કૃપા કરવા માટે અવતાર ધારણ કરતો હોય, જેથી એ આપણા વ્યવહારનો વિષય બને, એ રૂપ રંગ ધારણ કરે, એ તો એની મહાન કૃપા કરી, પણ સ્વયં કેવો છે? નતદ ભાસય તે સૂર્ય, સૂર્ય તો રૂપ રંગને પ્રકાશિત કરે, ભગવાનના કોઈ રૂપ રંગ નથી, માટે સૂર્યને પ્રકાશિત ન કરી શકે. ન શશાંક, જો વેદાંતની ભાષામાં તો સૂર્ય, ચાલો પછી શશાંક છે ચંદ્ર. શશાંક, શશ એટલે સસલું, આ ચંદ્રને શશાંક કહેવામાં આવ્યો.
જેના અંકમાં ખોળામાં સસલું છે. તમે ચંદ્ર ને જોયો છે? પૂર્ણ ચંદ્ર ને, હા, એમાં કઈ દેખાય છે? ચંદ્રમાં એક કાળો ડાઘ દેખાય છે ને, એનો આકાર જરા જોજો, કેવો દેખાય છે? સસલા જો. સસલા ની સંસ્કૃતમાં શશક હે. તો જેના અંકમાં શશ છે, જેના ખોળામાં સસલું છે, એ કેવો? શશાંક, એટલે ચંદ્ર. ચંદ્ર પ્રકાશિત ન કરે. ન પાવક, પાવક એટલે પવિત્ર કરનાર. કોણ છે? અગ્નિ. તો ઉપનિષદમાં એક સરસ વાર્તાલાપ આવે છે, એક સંવાદ છે. કોની વિશે સંવાદ? એક મહાન, એક મોટા આપણા ઋષિ થઈ ગયા, એનું નામ હતું યાજ્ઞવલ્ક્ય. જે લોકો ઉપનિષદ નું અધ્યયન કરતા હોય છે, એમણે આ નામ સામે સાંભળ્યું, યાજ્ઞવલ્ક્ય. અને એમની એનો સંવાદ થયો રાજા જનક સાથે. આમ તો રાજા જનક નામ સાંભળેલું છે, સીતા માતાના પિતા હોવાના કારણે. પણ એ સિવાય જનક વિદેહ, આ જનક રાજા છે ને, એ વિદેહના રાજા હતા. સાથે સાથે એવું કહેવાય છે કે મહાજ્ઞાની હતા. કે વિદ્યા વ્યાસંગ, વિદ્યાના શોખીન હતા. એટલા જ માટે એમની સભામાં મોટા વિદ્વાનો હંમેશા રહેતા હતા. અનેક વિદ્વાનો એમની હંમેશા મુલાકાત લે. વિદ્વાન ત્યાં જવું ગમે, વિદ્વાનને યોગ્ય વાતો ત્યાં થાય, અને વિદ્વાનની કદર પણ થાય. તો સાચું છે, આ રાજા છે ને વિદ્વાનની ખૂબ કદર કરે. ગાળો અને સોનું ઘણું બધું આપે, એટલે પણ આવે. પણ સાથે સાથે આ શાસ્ત્ર થાય, ચર્ચાઓ થાય. તો યાજ્ઞવલ્ક્ય ઋષિ એક વાર જનક રાજાની સભામાં આવ્યા. જનક રાજા તો જિજ્ઞાસુ હતો. યાજ્ઞવલ્ક્ય ઋષિ તો પ્રસિદ્ધ વિદ્વાન હતા, મહાપુરુષ હતા. તો જનક રાજાએ યાજ્ઞવલ્ક્ય ઋષિને પ્રશ્ન કર્યો. આમ તો તમે પ્રશ્ન કરી ના શકો, પ્રશ્ન કરવા માટે તમારે અનુમતિ લેવી પડે કે ભગવાન હું પ્રશ્ન કરું. એટલે કે પ્રશ્ન કર તો જ પ્રશ્ન થાય, બાકી એમને પૂછાય જ નહીં. આપણે દેવું હતું તે જમાના આવ્યું હતું. પણ કોઈ જમાનામાં પહેલા યાજ્ઞવલ્ક્યને જનક મળ્યા હશે ને, ત્યારે યાજ્ઞવલ્ક્યે એને વરદાન આપેલું કે તને જોઈ એ પ્રકારનો પ્રશ્ન મને પૂછ, કે હું હમણાં બાકી રાખું છું, ભવિષ્યમાં પૂછીશ. અને જે આવે ને યાજ્ઞવલ્ક્ય, ત્યારે પેલું જે વચન આપેલું ને એનો ઉપયોગ કરીને જનક રાજા પ્રશ્ન કરે. યાજ્ઞવલ્ક્ય, કેમ જ્યોતિરયમ પુરુષ? હે યાજ્ઞવલ્ક્ય ઋષિ, આ પુરુષ છે ને, આ વ્યક્તિ જે છે, કેમ જ્યોતિ, કયા પ્રકાશની અંદર આ બધો વ્યવહાર કરે છે? આ મનુષ્ય કોના પ્રકાશમાં વ્યવહાર કરે છે? આદિત્ય જ્યોતિ સમ્રાટથી હોવા છે. યાજ્ઞવલ્ક્ય કે હે સમ્રાટ, આદિત્ય જ્યોતિ સૂર્યના પ્રકાશમાં આ મનુષ્ય પોતાનો બધો વ્યવહાર કરે છે. આદિત્યના વયમ અયમ જ્યોતિષા આસ્તે પલ્યતે કર્મ કુરુતે વિપલ્યતે. સૂર્યના પ્રકાશની અંદર અમાસ બેસે છે, જાત જાતના જાત જાતની ચેષ્ટાઓ કરે છે, પોતાનું કામ પતાવે છે, બહાર જાય છે, કામ પતાવીને પાછો આવે છે. બરોબર છે ભાઈ? સૂર્યના પ્રકાશમાં આ બધો વ્યવહાર થાય છે. એટલે જનક રાજા આગળ પ્રશ્ન કર્યો, અસ્તમતી આદિત્ય, અસ્તમિતે આદિત્ય, હે ભગવાન, સૂર્ય જયારે એનો અસ્ત થઈ જાય ત્યાર પછી કોના પ્રકાશમાં આ મનુષ્ય વ્યવહાર કરે છે? તો કે છે, તો ચંદ્રમા એવ અસ્ય જ્યોતિર્ભવતી. યાજ્ઞવલ્ક્ય કે ચંદ્રમાના પ્રકાશમાં આ મનુષ્ય બધો વ્યવહાર કરે, પોતાના ઘરમાં હોય, બહાર જાય, કામ પતાવે, પાછો આવે. તો જનક રાજા આગળ કહે, અસ્તમિતે આદિત્ય, અસ્તમિતે ચંદ્રમસી. હે ભગવાન, સૂર્યનો પણ અસ્ત થઈ જાય, ચંદ્રનો પણ અસ્ત થઈ જાય,
એટલે ઘોર અંધકાર છવાઈ જાય અને ત્યારે કોના પ્રકાશમાં વ્યવહાર કરે છે. અગ્નિરેવસ્ય જ્યોતિર્ભવતી, અગ્નિ ના એ જમાનામાં મશાલ હતી, મશાલ એને ટોર્ચ કહેવાય અંગ્રેજીમાં. હવે પેલો ટોર્ચ આવે છે ને આપણા, એ જમાનામાં મશાલ હતી. કે સૂર્યનો પ્રસ્ત થઈ ગયો છે, ચંદ્રનો પ્રસ્ત થઈ ગયો છે, ગાઢ અંધકાર છે તે વખતે આ અગ્નિના પ્રકાશમાં આ મનુષ્ય વ્યવહાર કરે છે. તો આગળ પ્રશ્ન કરે કે અસ્તમિતે આદિત્ય, અસ્તમિતે ચંદ્રમસી, શાંતૌ અગ્નૌ. સૂર્યનો પણ અસ્ત થઈ ગયો છે, ચંદ્રનો પણ અસ્ત થઈ ગયો છે, પેલી મશાલ ઉલવાઈ ગઈ છે. ક્યાં સુધી ચાલે? તેલ હોય એટલે સુધી ચાલે? પછી કયા પ્રકાશમાં વ્યવહાર કરે છે? તો કે છે કે વાઘ એવસ્ય જ્યોતિર્ભવતી, તો આ વાણીના પ્રકાશથી વ્યવહાર કરે. એકદમ ગાઢ અંધકાર હોય, ચાલતો હોઈએ, સ્વામીજી આ બાજુ આવો, એ પછી આપણને એ વાણીનો પ્રકાશ થયો, એ રીતે આપણે વ્યવહાર કરી શકીએ. બહાર જઈએ, કામ પતાવીએ, પાછા આવીએ. વાત સાચી છે. કે સૂર્યનો પસ્ત થઈ ગયો, ચંદ્રનો પસ્ત થઈ ગયો, અગ્નિ પણ ઓલવાઈ ગયો, વાણી પણ શાંત થઈ ગઈ, પછી કોના પ્રકાશમાં વ્યવહાર કરે છે? આવી સ્થિતિ ક્યારે છે ખબર છે? આપણે જયારે સ્વપ્નમાં હોઈએ છીએ ત્યારે. સ્વપ્ન હોય ને ત્યારે જાગ્રત નું ત્યાં સૂર્ય ના હોય, ચંદ્ર પણ ના હોય, અગ્નિ પણ ના હોય, વાણી પણ ના હોય, કે બધી જ્ઞાન ઇન્દ્રિયો કર્મી ઇન્દ્રિયો બધી શાંત સુઈ ગઈ હોય છે. પણ સ્વપ્નમાં બધો વ્યવહાર થતો હોય છે. તો ભગવાન સ્વપ્નમાં આ કોઈ પણ જયારે જ્યોતિ નથી હોતી ત્યારે કોના પ્રકાશમાં વ્યવહાર ચાલે છે? આત્મા એ વસ્તુ જ્યોતિર્ભવતી, આત્માના પ્રકાશમાં અસર વ્યવહાર ચાલે છે. કોનો પ્રકાશ છે? આત્માનો, ચૈતન્યનો પ્રકાશ. ટૂંકમાં ચૈતન્ય સરળ પ્રકાશિત કરે છે. એવું નથી કે માત્ર સ્વપ્નમાં, જાગ્રતમાં પણ ચૈતન્ય પ્રકાશિત સર્વ પ્રકાશમાન છે. આમ આપણો આત્મા કેવું તત્વ છે? સ્વયં પ્રકાશ છે. એ સ્વયં પ્રકાશ છે, અન્ય સ્વયં પ્રકાશિત કરનાર છે. ન તદ ભાષે તે સૂર્ય, સૂર્યને પ્રકાશિત કરતો નથી, ચંદ્ર પ્રકાશિત કરતો નથી, અગ્નિ પ્રકાશિત જરૂર નથી. આત્મા કહે સ્વયં પ્રકાશ છે, જે સતત આપણા હૃદયની ગુહાની અંદર હું એ પ્રકારે સતત પ્રકાશમાન છે, સતત પ્રગટ થઈ રહ્યો છે. તદ્ધામ પરમ મમ, એ મારું પરમ ધામ છે. ભગવાને સરસ સ્થળ શોધી કાઢ્યો. કોઈને ખબર છે ને, આપણે બધા બાર ફાંફા જ માર્યા કરતા હોય, થપ્પો રમતો હોય ને આપણે હાઈડ એન્ડ સીક, આપણા આંખો બંધ કરીને પછી એક બે ત્રણ 50 સુધી બોલો ને બધા સંતાઈ જાય. કોઈ કોઈ એવી જગ્યા સંતાઈ, નીચે સંતાઈ, આપણે ચારે બાજુ રખડ્યા કરતા હોય ને પેલો ત્યાં જ હોય, જ્યાં આપણે આપણે પહેલા હતા ત્યાં જ, ખબર જ ના પડે. તેવી રીતે ભગવાન એવો સંતાઈ ગયો છે. મહાત્માઓ કે પ્રલયની અંદર, પ્રલયમાં છે ને આપણે બધા છુપાઈ ગયેલા, ભગવાને બધાને ઉઠાડ્યા અને આ દુનિયાના મેદાનમાં લાવી મૂક્યા. હવે એ છુપાઈ ગયો, હવે આપણે શોધવાનો છે. મુજકો તું ઢૂંઢે રે બંદે, કવિ સાહેબ ગાય છે કે તું મને ક્યાં, એ બંદા તું મને ક્યાં શોધે, મેં તો તેરે પાસ હું. કે છે કે પેલો કાશી ગયો ને કોઈ કાબા ગયો ને કોઈ વનમાં ગયો ને કોઈ ભરાય ગયો ને મસ્જિદમાં ગયો ને મંદિરમાં ગયો ને બધું બરાબર છે, પણ એ ક્યાં છે? પાણી મેં મીન પિયાસી, એવું ગાય છે. પાણી મેં મીન પિયાસી, આ માછલી પાણીમાં જતો બિચારી પ્યાસી છે. કેમ? આપણે સતત આપણે આનંદના સમુદ્રમાં છીએ, આપણો આના છતાં પણ આપણે પ્યાસા હતા, દુઃખી છે. કારણ કે જે પરમાત્મા આપણો આત્મા રૂપ પ્રકાશ રહ્યો છે હે ન જાણતો હોવાને કારણે, એટલે ભગવાન કહે છે કે મારું શું સ્વરૂપ છે? હું તારો આત્મા જ છું, સ્વયં પ્રકાશ છું. યત ભાસે તે સૂર્ય, કે યત ગત્વા નિવર્તંતે, જેને જાણીને જેને પ્રાપ્ત કરીને
અને જાણવું એટલે શું, હું બ્રહ્મ છું, હું પૂર્ણ છું. જાણ્યા પછી ક્યારે પણ આ સંસારમાં દુઃખમાં ક્યારે પાછું ફરવાનું હોતું નથી. આવું હોય તો પછી સંસારનો સવાલ જ ક્યાં રહ્યો? હું જે પરમાત્મા છું, હું જે પૂર્ણ છું, તો પછી આ સંસાર શાનો? આ જન્મ અને મૃત્યુ ને આ બધું શું? આ કરતા અને ભોગતા અને સુખી ને દુઃખી ને આપણું જીવન આવું દુ એ કેમ સમજાવી શકાય? જયારે પરમાત્મા મારું સ્વરૂપ છે, હું પરમાત્મા, હું શિવ છું, તો પછી સતત હું જીવ રૂપે વર્તી રહ્યો એનું કારણ શું? એ પણ સમજાવવું પડે. એટલું પૂરતું નથી કે તું શિવ છે એમ કહ્યું, પણ એ તો કેવું આપ કહો છો તો હું શિવ છું, હું પણ જીવ છું ને, મારા જીવ ભાવ ક્યાંથી આવ્યો? એ પણ સમજીએ ને તો જ આપણે ખબર પડે કે શિવ ભાવ શું. એટલે બંધનને સમજીએ તો મુક્તિનું સ્વરૂપ સમજાય. એ ભગવાન આપણને જરા સંસારનું સ્વરૂપ સમજાવે છે, બંધનનું સ્વરૂપ સમજાવે છે. આપણને સાતમા શ્લોકમાં કહે છે, મમૈવાંશો જીવલોકે, મમૈવાંશો જીવલોકે, જીવભૂતસ્ય સનાતનઃ, જીવભૂતસ્ય સનાતનઃ, મનઃ ષષ્ઠાનિન્દ્રિયાણિ, મનઃ ષષ્ઠાનિન્દ્રિયાણિ, પ્રકૃતિસ્થાનિ કર્ષતિ, પ્રકૃતિસ્થાનિ કર્ષતિ, મમ એવ અંશઃ જીવલોકે જીવભૂત સનાતન મનઃષ્ઠાને ઇન્દ્રિયાણે પ્રકૃતિસ્થાને કર્ષતે. પહેલી પંક્તિ મહત્વની છે, મમ એવાંશો જીવલોકે જીવભૂત સનાતન. ભગવાન કે મારો જ અંશ જીવભૂત હૈ, આ જીવના સ્વરૂપમાં કોણ છે? મારો જ અંશ છે. ચલો પેલા આટલું આપણે તો સમજીએ, આટલું સમજીએ આપણે, આપણે કોણ છીએ? પરમાત્માના અંશ છે. ભગવાન બહુ પ્રેમથી કહે છે કે મારો અંશ છે, બીજા કોઈનો નહીં ભાઈ. હે અર્જુન, તું મારો અંશ છે, બીજા કોઈ, તું પ્રકૃતિનો અંશ નથી, તું માયાનો અંશ નથી, તું કોનો અંશ છે? મારો અંશ છે. હવે થાય છે શું કે ભગવાન અંશ એટલે ટુકડો, તો આપણે બધા ભગવાન અંશ હોઈએ એનો અર્થ એ થયો કે ભગવાન અનેક બધા ટુકડામાં વહેંચાઈ ગયો, એવું ખરું કે નહીં? આપણે દરેક જો ભગવાન અંશ હોઈએ, ચૈતન્યના અંશ હોઈએ, તો આ ચૈતન્ય સ્વરૂપ પરમાત્મા અનેક બધા વિભાગમાં ટુકડામાં વહેંચાઈ ગયો, ખરો કે નહીં? અંતો પછી ભગવાન જેવો રહ્યો ખરો કઈ? ભગવાન બધામાં, ભગવાનના વિભાગ થઈ ગયા તો ભગવાન નામની કોઈ વસ્તુ તો રહી નહીં ને, ખરું કે નહીં? તો વિચાર કરો કે ભગવાનના ટુકડા થઈ શકે ખરા? નૈનમ છિન્નંતિ શસ્ત્રાણે, નૈનમ દહતિ પાવકઃ, ન ચૈનમ ક્લેદયંત્યાપઃ, ન શોષયતિ મારુતઃ. બીજા અધ્યાયમાં કહ્યું, નૈનમ છિન્નંતિ શસ્ત્રાણે, શસ્ત્રો એને છેદી શકતા નથી. નૈનમ દહતિ પાવક, અગ્નિ એને બાળી શકતો નથી, વાયુ એને શોષી શકતો નથી, જળ એને ભીંજવી શકતો નથી. અચ્છેદ્યોયમ દાહ્યોયમ, આ છેદાય એવો નથી, એને એને બાળી શકાય એવો નથી. એ કેવાય? સર્વથી પાર છે, અવિનાશી છે. અવિનાશી તદ્વિદ્ધિ એને સર્વમિદમ તતમ, જેના વડે સર્વ વ્યાપ્ત છે એ અવિનાશી પરમાત્મા છે, અવિનાશી છે, અનંત છે, એનો વિભાગ થઈ જ ના શકે ખરેખર. ભગવાનના ટુકડા થઈ જ ના શકે. ટુકડા શેના થાય? જે અનેક ટુકડાનો બને એને ટુકડા કરી શકાય. જેમ કે આ ઘડો અનેક બધા માટીના કણોનો બનેલો છે, આપણે એને છૂટો કરી શકીએ, અનેક વિભાગ વહેંચી શકીએ. આ વસ્ત્ર છે ને અનેક તંતુઓનું બનેલું છે, તંતુ છૂટા કરી શકીએ, ખરું કે નહીં? પણ તમે આકાશને ટુકડા કરી આપો તો જરા, આકાશ ખરું ને, એને ટુકડા કેવી રીતે કરશો? તો એ ટુકડા કર્યા છે અમારા ઘરમાં,
અમે આકાશે ટુકડા કરેલા છે, અમારો એક દિવાન ખંડ છે, એક ટુકડો છે, અમારો એક શયન ખંડ છે, બીજો ટુકડો છે, અમારો એક છે ભોજન ખંડ છે, ત્રીજો ટુકડો છે. ખરું, આકાશના ટુકડા કર્યા આપણે, દિવાલો બાંધીએ આપણે આકાશમાં તો આકાશનો વિભાગ થઈ જાય ખરા. આપણે ઘડો બનાવીએ એટલે આકાશ હવે ઘડાની અંદર પુરાઈ ગયો કે ના પુરાઈ ગયો? પુરાઈ ગયો. યાર અઘરી વસ્તુ છે ને. આકાશ ઘડામાં પુરાઈ ગયો, હું આમ ત્યાં ફેરું, પેલો આકાશ આમ ત્યાં જાય છે, શું ફરે છે? આ ઘડો ફરે છે કે આકાશ ફરે છે? આકાશ ઘડામાં છે કે ઘડો આકાશમાં છે? ઘડો. છતાંય પણ આ ઘડાને આપણે નજર હોય તમને શું લાગે? આકાશ ઘડામાં છે. ઘડા પ્રત્યે નજર કરીએ તો શું લાગે? આકાશ ઘડામાં છે. એવો ભ્રમ જન્મે છે મનમાં ઘણી વાર. પેલા આપણા આકાશમાં વાદળમાં એવો ભ્રમ જન્મતો હોય, ચંદ્રમાં ત્યાં હોય વાદળમાં, તો ક્યારેક વાદળો દોડી રહ્યા હોય, એક બાળક એની માને કે મામા જો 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 ચંદ્રમા દોડી રહ્યો છે, માં જો ચંદ્રમા દોડી રહ્યો છે, માં એને બહાર જોવે, શું દોડે? વાદળો દોડે છે. પણ વાદળ તરફ નજર તો શું લાગે? ચંદ્રમા દોડી રહ્યો છે. તેવી રીતે આ ઘડા તરફ નજર હોય તો શું લાગે? આકાશ ઘડામાં છે. આકાશ જાણે હવે ધારો કે 100 ઘડા હોય એમ લાગે આકાશ આ 100માં વહેંચાઈ ગયું. ખરેખર વહેંચાયું છે આ ઘડો આકાશને કોઈ દળ વિભાગ કરી ના શકે, એને ટુકડા ન કરી શકે. આકાશ કેવું છે? અવિભાજ્ય, જેને વિભાગ ન થઈ શકે. દ્રષ્ટાંત તેવી રીતે પરમાત્મા કેવો છે? ચૈતન્ય, અવિભાજ્ય, વિભાગ થઈ જ ના શકે. અને છતાં પણ જેવી રીતે આપણા મનમાં હવે એક ભ્રમ ઉત્પન્ન થાય છે કે આ આકાશ ઘડામાં છે, એ ઘટાકાશ છે, એક ઘટાકાશ આ બીજા ઘટાકાશ કરતા જુદું છે, આ ઘટાકાશ નાનું છે, પેલું ઘટાકાશ મોટું છે. આકાશમાં જ એવો ભ્રમ થઈ જાય તો કલ્પના કરો, આકાશને જેમ લાગે કે બસ હું તો ઘડા આટલું જ છું, આ ઘડા પૂરતું જ મર્યાદિત છું, આકાશને એવો વહેમ પડી જાય, ભ્રમ થઈ જાય કે હું આ ઘડાની અંદર જ છું, તો આકાશના વિભાગ ન થયા છતાં પણ જાણે કે વિભાગ થયા એવી અસર જન્મે. ખરું, સમજ પડી ને? આકાશના વિભાગ થયા નથી પણ આકાશના મનમાં જ આવો ભ્રમ થઈ જાય કે હું તો આ ઘડા પૂરતું જ મર્યાદિત છું. આ ઘડાને શું કહેવાય? ઉપાધિ કહેવાય. હું તો ઉપાધિ પૂરતું મર્યાદિત છું. અને એમ કહેવાય તો એ મર્યાદિત નથી, આકાશ સર્વવ્યાપક છે. અને છતાં પણ ખોટે ખોટું મર્યાદિત પણાની લાગણીથી પીડાય ના પીડાય? જેવી રીતે પેલો અભિનેતા હોય એ તો હોય કરોડપતિ ને અબજપતિ હોય, ધારો કે એને ભિખારાનો વેશ લીધો અને જરાક વધારે પડતો નશો કરીને ગયો રંગમંચ પર, ધારો કે અને ભૂલી ગયો. અને એવું છે ને કે ત્યાં આપણે ગ્રીન રૂમ હોય ને પાછળ સ્ટેજની પાછળ, ત્યાં લોકો બરોબર ડ્રેસિંગ કરે અને પછી એક મોટો અરીસો મૂકેલો હોય છે સ્ટેજ પર. આવો ને પહેલા એક મોડો અમે જોઈ લેવાનો હોય કે હું કેવો દેખાવ છું, બરોબર છું કે નહીં. અને જોયું અંદર કે ભિખારી છે, હું તો ભિખારી છું, પણ એના મગજમાં હું ભૂસું ભરાઈ ગયું, હું ભિખારી છું. પછી તો ખલાસ થઈ ગયો, પછી તો ભિખારીપણાથી પીડાય કે ના પીડાય? એને ભિખારીપણાથી પીડાવા માટે ભિખારી હોવાની જરૂર નથી, માત્ર એક આ ભ્રમની જ જરૂર છે કે હું ભિખારી છું. તેવી રીતે આ શિવ છે ને તો એક જ છે, એકી અનેકમાં વહેંચાયેલું નથી. આકાશ કેટલા છે? એક જ છે. ઘડા અનેક છે, અનેક ઘડાને કારણે આકાશમાં અનેકતા ના આવે, આકાશ તો એક જ છે. તેવી રીતે આ પરમાત્મા ચૈતન્ય એ સર્વવ્યાપક છે, આ એક ઘડો છે. આ શું છે? આ એક ઉપાધિ છે, આ બીજો ઘડો અને ત્રીજો ઘડો, અસંખ્ય ઘડાઓ છે, બધા ઉપાધિ છે. અને આપણે એમ લાગે છે
કે હું ચૈતન્યને એમ લાગે છે કે હું તો આ ઘડા પૂરતો મર્યાદિત છું, આ ઉપાધિ પૂરતો મર્યાદિત છું, આ એક દેહ ઇન્દ્રિય સંગાત મર્યાદિત છું. તો પોતે સર્વ વ્યાપક હોવા છતાં પણ એવી જાતની એવા ભ્રમથી પીડાય છે કે હું માત્ર આટલો જ છું. તમે અમદાવાદમાં બાલ વાટિકામાં જાઓ તો જાત જાતના અરીસાઓ બધા છે, જોયેલા છે? હોવા જોઈએ, હું તો બહુ વર્ષો પહેલા ગયેલો, મને હજી હોવા જોઈએ ખરા. જોઈને ખૂબ આનંદ આવતો હતો. આપણે એકમાં આવા આવા દેખાઈએ, બીજામાં ઊંચા તાળ જેવા દેખાઈએ, મજા આવે જવાની. પણ ધારો કે માની લે કે હું આવો ખરેખર આવો છું તો શું થાય? તો મજા ના આવે, તો કઈ બધી ગડબડ થઈ જાય. આવીને પછી મને હું તો આટલો જાડો થઈ ગયો, આવીને પછી ઉપવાસ કરવાનું શરૂ કરી દેવો પડે. ભ્રમ કોને કહેવાય? જે સાચે સાચું નથી એને સાચું માનવામાં આવે. જીવ થકી શિવ થયો. તો ઉપનિષદમાં કહે છે કે ભગવાને આ બધા માળખા પહેલા એને ઉત્પન્ન કર્યા, પછી એને એમાં પ્રવેશ કર્યો અને દરેકમાં અહંભાવ ધરાવતો થઈ ગયો. એટલે જીવ કોને કહેવાય? એક ઉપાધિમાં અહંભાવ ધરાવનારા શિવને શું કહેવાય? જીવ કહેવાય. કે ફેર નથી, ફેર એટલો જ છે કે શિવ અજ્ઞાનને કારણે એક ઉપાધિમાં અહંભાવ ધરાવે અને પોતાને જીવ માને. આ જીવ શું છે? માન્યતા છે, હકીકત નથી. બહુ સમજવાની જરૂર છે. હું એક સ્ત્રી છું, પુરુષ છું, પિતા છું, માતા છું, સુખી છું, દુઃખી છું, મહાન છું, અલ્પ છું, ધનવાન છું, નિર્ધન છું, સફળ છું, નિષ્ફળ છું, વિદ્વાન, આ બધા શું છે? ખાલી ભ્રમ છે. કોણ ભ્રમ ધરાવે? આ શિવ આ બધા ભ્રમ ધરાવે છે. શેને કારણે? ઉપાધિમાં અહંભાવને કારણે. આ બધા ધર્મો કોના છે? પિતા કહો, માતા કહો, પુરુષ કહો, સ્ત્રી કહો, સુખી કહો, આ કોના ધર્મ છે? આ ઉપાધિ ના, ખોળિયાના ધર્મ છે. ભગવાને આ બધા ખોળિયા ધારણ કર્યા. આ રંગમંચ છે દુનિયાનો. હર દેશ મેં તું, હર વેશ મેં તું, તેરે નામ અનેક, તું એક હી હૈ, તેરી રંગભૂમિ યહ વિશ્વ ધરા, હર ખેલ મેં મેલ મેં તું હી હૈ. હર દેશ મેં તું, હર વેશ મેં તું, તેરે નામ અનેક, તું એક હી હૈ, તેરી રંગભૂમિ યહ વિશ્વ ધરા. આ વિશ્વ ધરા એટલે પૃથ્વી છે ને, ભગવાન રંગભૂમિ છે. ભગવાન રંગભૂમિ પર આવ્યો, આ બધા વેશ ધારણ કરીને આવ્યો. પણ આવીને એના મગજમાં કઈ નશો આવી ગયો. શેનો નશો? આ માયાનો નશો, અજ્ઞાનનો નશો. પેલો આપણો અભિનેતા બીજો નશો કરે, આ ભગવાને નશો કર્યો. એને કારણે એ ભૂલી ગયો કે હું કોણ છું અને પોતે માત્ર આ વેશ જેવો પોતાને માને છે. જેવો વેશ તેવો હું, એવું માની લે છે. પેલા અભિનેતા ભિખારીનો વેશ પહેર્યો અને માની લો કે ભિખારી રીતે રીતે આ શિવજીએ આ જીવનો વેશ પહેર્યો. શું માને છે? હું જીવ છું. તમે મને કહો કે પેલા ભિખારીએ ધનવાન થવાનું શું કરવું પડે? કયો ભિખારી? જે પોતાને ભિખારી માને છે એવો અભિનેતા જે છે, એને ધનવાન બનવાનું શું કરવું પડે? પૈસા કમાવા પડે, કામ કરવું પડે, શું કરવું પડે? માત્ર જાણવું જ પડે, ખરું કે નહીં? માત્ર એને ભ્રમમાંથી મુક્ત થવાની, બીજું કંઈ કરવાની જરૂર નથી ને, ખરું કે નહીં? તેવી રીતે આજે જીવ, આ શિવ જે પોતાને જીવ માને છે, એને શિવ બનવાનું શું કરવાની જરૂર છે? ખબર? માત્ર આ ભ્રમમાંથી જ મુક્ત થવાની જરૂર છે, ખરું કે નહીં? એટલે ભગવાન કહે છે, મમૈવ અંશો જીવલોકે જીવભૂત સનાતન, મમ એવ અંશ, અમારો જ અંશ જીવભૂત, જે જાણે કે જીવ બની ગયો છે જીવલોકે, આ લોક આ સંસારની અંદર મારો એક અંશ.
જાણે જાણે કે છે શાસ્ત્ર ભગવાન નું છે નથી ભગવાન પૂરેપૂરો ભગવાન અહીંયા છે એમ ના માનવું કે આપણો આત્મા ભગવાન અંશ છે ભગવાન પૂરેપૂરો આત્મા આત્મા સ્વરૂપ છે એવું કે બને સમજ તમારો આત્મા ને મારો આત્મા ને પેલાનો આત્મા ને કીડીનો બધાનો આત્મા એ જ પૂર્ણ પરમાત્મા દરેકનો આત્મા જે અર્થાત એનો કોઈ વિભાગ થયો જ નથી એ પૂર્ણ તત્વ જે છે એ જ માત્ર આ દરેક રૂપે પ્રકાશી રહ્યું છે તે નામ અનેક તું એક અહી હે એને વેશ અનેક છે નામ અનેક છે આ રંગભૂમિ પર અનેક પ્રકારનો ખેલ કરવા માટે જેને આવ્યો હોય મમ એવાંશો જીવલોકે જીવભૂત સનાતન એટલે ભગવાન એક શબ્દનો પ્રયોગ કરે છે સનાતન સનાતન ચિરંતન નિત્ય સનાતન એટલે શું જે અવિનાશી છે નિત્ય છે જે અનંત છે ભગવાન કહે છે મારો અનંત અંશ અરે અંશ ક્યારે અનંત હોય એટલે જાણે કે અંશ ભગવાન કે હું સનાતન છું આ સનાતન પરમાત્મા દરેકનો આત્મા છું પરંતુ અજ્ઞાન ને કારણે ઉપાધિમાં અહમ ભાવ ધરાવું છું અને તેથી મારી જાતને જીવ માનું છું ભગવાન કે હું જ આ જગત ની અંદર આ જીવ નો વેશ ભજવી રહ્યો છું આ શિવ આ જગત ની અંદર જીવ નો વેશ ભજવી રહ્યો છે અને એમના મન માત્ર મનુષ્ય જેટલા કઈ જીવો છે જે કઈ જીવંત વસ્તુઓ છે કીડી મંગોળાથી માંડીને બ્રહ્માજી સુધી જે કે બધા પ્રાણીઓ છે બધા રૂપમાં કોણ છે એક જ પરમાત્મા એક સાથે અનેક બધા વેશ ધારણ કરીને આ બધા ખેલ કરી રહ્યો છે હસવાનું ખસવું થઈ જાય ને એમ ખેલ કરતા કરતા એ ભૂલી ગયો કે મારું શું વાસ્તવિક સ્વરૂપ છે તો એ માની બેઠો છે કે હું માત્ર આટલો જ છું બિચારો પીડાય છે સાહેબ અલ્પતાથી પીડાય છે હું કરતા છું ભોગતા છું અલ્પ છું દુઃખી છું અસહાય છું આ કોણ પીડાય રહ્યો છે શિવ પીડાઈ રહ્યો છે આનું નામ સંસાર આ સંસાર ક્યાં થયો અજ્ઞાન ને કારણે પોતાને એક અંશ માનવો અલ્પ માનવો બધી રીતે મર્યાદિત માનવો એનું નામ છે અજ્ઞાન નું પરિણામ અહંકાર મમકાર એનું નામ છે સંસાર બસ પછી તો ચાલુ થઈ ગયું જન્મ મૃત્યુની પ્રક્રિયા ખરેખર આત્માનો જન્મ નથી ને મૃત્યુ નથી પણ હું દેહમાં અહંભાવ ધરાવતો તો દેહના જન્મને મારો જન્મ કહું દેહના મૃત્યુને મારું મૃત્યુ કહું ખરું કે નહીં એટલે ભગવાન કહે છે બીજી પંક્તિમાં મનસ્સસ્થાને ઇન્દ્રિયાણે પ્રકૃતિસ્થાને કર્ષતિ એની પછીનો શ્લોક પણ વાંચો આઠમો શ્લોક શરીરમ યદવાપ્નોતિ યચ્ચાપ્યુત્ક્રામતિ ઈશ્વરઃ ગૃહીત્વૈતાનિ સંયાતિ વાયુર્ગંધાનિ વાશયાત્ શરીરમ યત અવાપ્નોતિ એ જ્યારે નવા દેહને પ્રાપ્ત કરે છે યચ્ચાપી ઉત્ક્રામતિ એક દેહમાંથી ઉત્ક્રમણ કરે છે એક દેહમાંથી વિદાય લે છે એક વાર અજ્ઞાન આવ્યું એટલે ઉપાધિ ઉપાધિ આપણા આ શરીર છે ને અહીંયા બે શરીર છે ખરેખર એક શરીરમાં બીજું શરીર છે આ બહાર દેખાય છે ને એ કેવું છે સ્થૂળ શરીર છે એની અંદર એક સૂક્ષ્મ શરીર છે સૂક્ષ્મ એટલે જે આપણે દ્રષ્ટિગોચર ન થાય એને સૂક્ષ્મ કહેવાય તો જો આ સ્થૂળ શરીરને ચેતન વંતુ કોણ રાખે છે ખબર છે સૂક્ષ્મ શરીર જેવી રીતે આ પંખો છે ને પંખામાં આ એક બહારના બધી પાંખો છે અને એક બહારનું કેસિંગ છે ને બહાર જેમાં પાંખો છે એ દેખાય છે સ્થૂળ શરીર છે એમાં એક સૂક્ષ્મ શરીર છે તમને ખબર છે એમાં એક મોટર છે વચ્ચે શું છે
एक मोटर इलेक्ट्रिक मोटर छे। त्रीजी वस्तु कहे छे वीजळी। तो जारे आपणे स्विच ऑन करीए त्यारे शुं थाय, वीजळी पहला पेली मोटर छे ने ए मोटर ने फेरवे, खरुं के नहीं? तो वीजळीनी चेतनता शेमां आवे? मोटरमां आवे। मोटर द्वारा पछी आ पंखामां आवे। धारो के अमे तो पहला मोटर तमे काढी लो, पछी तमे स्विच दबाओ तो पंखो फरशे? नहीं फरे। वीजळी होवा छतां नहीं फरे, केम? कारण के वीजळी क्यारे पंखाने फेरवी शके? मोटर होय त्यारे। तो वीजळीनी शक्ति जे छे ए पहला मोटर मां आवे, मोटर गतिमान बने, ए गति पछी पंखाने प्रदान करे, एटले पंखो गतिमान बने। તેવી રીતે આ શરીર જે આપણું દેખાય છે ને, એ બહારના પેલા પંખાના માળખા જેવું છે, અંદર એક મોટર છે, એને કહેવાય છે સૂક્ષ્મ શરીર। અને વીજળી એટલે આપણો ચૈતન્ય કે આત્મા, એ ચૈતન્ય પેલા સૂક્ષ્મ શરીરને ચેતનવંતુ બનાવે, અને પછી એ દ્વારા આ સ્થૂળ શરીર ચેતનવંતુ બને। તો જેવી રીતે આ પંખામાંથી આપણે મોટર કાઢી લઈએ, तो पछी वीजळी होवा छतां पण पंखो क्यो बनी जाए? निर्जीव बनी जाए, खरुं के नहीं? आम नहीं तो पंखो जीवंत है, फरे त्यारे, पण मोटर काढी तो पंखो क्यो बनी जाए? निर्जीव बनी जाए। वीजळी होवा छतां पंखो निर्जीव छे। तेवी रीते आ स्थूल देह मांथी सूक्ष्म देह विदाय ले तो शुं थाय खबर छे? आ स्थूल देह निर्जीव बनी जाए। मृत्यु थाय, मृत्यु कोने कहेवाय खबर छे? આ સ્થૂળ દેહમાં સ્થિત સૂક્ષ્મ દેહનું વિદાય થયું, એનું નામ છે મૃત્યુ। વીજળીને કઈ થતું નથી, ખાલી મોટર આમથી આમ જાય છે। એ જ મોટર લઈને બીજા પંખામાં આપણે ફિટ કરી, ધારો કે તો પેલો ફરવા માંડે ને, આ મરી ગયો પેલો જીવંત બન્યો। તેવી રીતે અહીંથી આ સૂક્ષ્મ શરીર નીકળે તો આ શરીર શું થાય? મૃત્યુ થઈ જાય, બીજામાં પ્રવેશ કરે ત્યાં શું થાય? જન્મ થાય। આવી જાતની પ્રક્રિયા ચાલે છે। ક્યાં સુધી આપણે જીવંત રહીએ, ક્યાં સુધી સૂક્ષ્મ શરીર આ સ્થૂળ શરીરમાં રહે, જ્યાં સુધી આપણું પ્રારબ્ધ હોય ત્યાં સુધી, આપણા કર્મ હોય ત્યાં સુધી। ઘણી વાર કહેવામાં આવે છે કે આપણે દરેક જણ આપણે પ્રારબ્ધ જીવ લઈને આવ્યા છીએ, કેટલું જીવવાનું છે, આપણે એક ટાઈમ બોમ્બ મૂકેલો છે અંદર। ટાઈમ બોમ્બ ખબર છે ને, તો ટીક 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 થયા કરે, પૂરો થાય એટલે પછી ધડાકો થાય, તેવી રીતે એક ટાઈમ બોમ્બ છે, ટીક ટીક થયા કરે। એનું પહેલેથી પણ પ્રોગ્રામ કરો, કેટલા ટીક ટીક સુધી ચાલશે, એ પૂરું થયું એટલે ધડાકો એટલે ગયો અહીંયાથી। ક્યારેક એમ કહે છે કે આપણે કેટલા શ્વાસોશ્વાસ લેવા છે એ લઈને આવ્યા છે, એ પૂરા થાય એટલે ગયા, એટલે પેલા યોગી લોકો શ્વાસ જ રોકી દે બાપુ। જો આપણે અમુક શ્વાસ લઈને આવ્યા હોઈએ તો શ્વાસ લઈએ જ ને, ઓછા જ કરી દઈએ ને આપણે, તો જીવન લંબાય ને આપણું, ચાલો એક રીત છે। જે હોય તે ખરું, પણ આપણે આવ્યા છીએ એટલે હંમેશ માટે જીવંત રહેવાનું નથી, એ તો નક્કી જ છે, ક્યારેક તો જવાનું જ છે। એમ કહેવાય કે આપણે પ્રારબ્ધ લઈને આવ્યા છીએ, પ્રારબ્ધ ભોગવવા માટે આવ્યા છીએ, એ પ્રારબ્ધ ભોગવાઈ જાય, પ્રારબ્ધ પૂરું થાય એટલે પછી હવે આ શરીર દ્વારા કશું કરવાનું રહેતું નથી, અને માટે આ જીવાત્મા સૂક્ષ્મ શરીર અહીંથી વિદાય લે, ક્યાં જાય? બીજા શરીરમાં જાય। કોણ નક્કી કરે? એના કર્મ નક્કી કરે। ઉર્ધ્વમ ગચ્છંતિ સત્વસ્થાઃ, મધ્યે તિષ્ઠંતિ રાજસાઃ, જગન્યગણ વૃત્તિસ્થાઃ, અધો ગચ્છંતિ તામસાઃ। એ સાત્વિક મનુષ્ય છે એ કોઈ ઉર્ધ્વ યોનિમાં જાય, રજોગુણી મનુષ્યો મધ્યમ યોનિમાં જાય, તમોગુણી મનુષ્યો હીન યોનિમાં જાય, કર્મ પ્રમાણે। પછી ત્યાં પ્રારબ્ધ લઈને ગયા, ત્યાં ક્યાં સુધી રહીશું? પ્રારબ્ધ હશે ત્યાં સુધી, એ પુરુષ ત્યાંથી વિદાય। પછી ક્યાં જઈશું? પ્રારબ્ધ જ્યાં લઈ જાય ત્યાં। આ પ્રારબ્ધ કર્મ છે, આપણને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય, આપણે બહુ યાત્રા કરાવે છે, અહીં નીકળીને બહુ જગ્યા ફરીને આવીએ, પાછા આવીએ, પાછા ફરી પાસે મનુષ્ય દેહમાં આવી, પેલા બહુ જગ્યાએ ચક્કર મારીને આવીએ। કોણ ચક્કર મારા અડાવે? આપણું કર્મ।
तो भगवान ही बात करी रहे हैं। यच्चावि उत्क्रामति आ जीवात्मा जारे आ देहमत उत्क्रमण करे विदाय ले त्यारे शू करे बद्दू लई जाए मन षष्ठानि इंद्रियाणि प्रकृति स्थानि कर्षति। आ पांच ज्ञानेन्द्रियो छठू मन साथे पांच एटले पांच ज्ञानेन्द्रियो जोड़े पांच कर्मेन्द्रियो जोड़े पांच प्राण जोड़े मन जोड़े बुद्धि आ बधु समझी लेवानो। तो कहवाय छे के आपणो सूक्ष्म शरीर छे ए आ 17 अवयवनो बनेलो छे। कया 17 अवयव? पांच ज्ञानेन्द्रियो। कई ज्ञानेन्द्रियो? श्रोत्रेन्द्रिय, त्वगेन्द्रिय, चक्षुरेन्द्रिय, रसनेन्द्रिय, ग्रहणेन्द्रिय, बराबर। तेम पांच कर्मेन्द्रिय, वाणी, अपना हाथ, पग, उपस्थ, पायु। पांच प्राण, प्राण, अपान, व्यान, उदान, समान। कितना था? पांच ज्ञानेन्द्रियो, पांच कर्मेन्द्रियो, पांच प्राण, कितना था? 15। एक मन अने बुद्धि केटला था? 17। आ 17 अवयवनो बनेलू छे सूक्ष्म शरीर। क्या सुधी आ स्थूल देह निवास करे? ज्यां सुधी आपणो प्रारब्ध होय त्यां सुधी। ए पूरु थयो एटले पछी जराय रहे नहीं, गम्मे तेला डॉक्टरो गमे ते प्रयत्न करे। प्रारब्ध पूरु थयो विदाय। अमारे मोटे समय किक ऑफ द बकेट, एवुं के किक ऑफ द बकेट। As long as Narayana is here, so long it is His holiness. When Narayana departs from here, He becomes His heaviness. HH Swami ka HH le. And hoy tasdi His holiness. When Narayana departs, He becomes His heaviness. Pachi ane uchkil lahi jaha pade char jana hai. Wo lambu rakho to vajan vattu jaye. પણ આ જીવાત્મા અહીંથી જયારે વિદાય લે ત્યારે આ સૂક્ષ્મ શરીર લઈને જાય, એમાં બધા સંસ્કાર ભરેલા હોય, જે કે કર્મ આપણે કર્યા હોય એ બધા કર્મના સંસ્કાર હોય, જે કે વાસનાઓ હોય આ બધું લઈને જાય। એટલા જ માટે નવા શરીરમાં આપણો જન્મ થાય ત્યારે આપણે એ બધા સંસ્કાર અને વાસનાઓ લઈને જન્મતા હોઈએ છીએ। એટલા જ માટે દરેક વ્યક્તિનો સ્વભાવ જુદો જુદો હોય છે। એક જ મા બાપના જુદા જુદા સંતાનો હોય એ દરેક કારણ કે એમનો ઇતિહાસ જુદો છે ને, અહીં ભેગા થયા પણ આવે છે જુદી જગ્યાએ। જેવી રીતે આપણે ટ્રેનમાં મુસાફરી કરતા હોઈએ અને બધા આપણા યાત્રિકો ભેગા થઈ જઈએ અડધા દિવસ માટે, એક દિવસ માટે, દોઢ દિવસ માટે, જેવી યાત્રા એ દરમિયાન ભેગા મળીએ, વાતો ચીતો કરીએ, ખાઈએ પીએ, બધું કરીએ, પાના રમીએ, બધું કરીએ, પછી ક્યાં સુધી? મારું સ્ટેશન આવે એટલે પછી ઉતરી જ જવાનું, પછી કોઈ રોકાવાનું નથી। તેવી રીતે આ સંજોગો આપણને ભેગા કરતા હોય, આ કર્મ આપણે ભેગું કરે। આ જીવન દરમિયાન આ કર્મ જે છે એ આપણે ભોગવીએ, પૂરું થયું વિદાય, નવી જગ્યાએ। કોણ નક્કી કરે? આપણું કર્મ નક્કી કરે। એટલા જ માટે સત્કર્મ કરીએ તો આપણને સારી ગતિ મળે, દુષ્કર્મ કરીએ તો આપણને દુષ્ટ ગતિ મળે। પછી અહીંયા ગમે તે બધું અહીં રાખીને જવાનું છે। ટૂંકમાં દુષ્કર્મ કરીને અહીં બધું ભેગું ભલે કર્યું હોય એ કશી વસ્તુ સાથે નથી આવવાની, પણ દુષ્કર્મ સાથે આવશે ને સત્કર્મ સાથે આવશે। માટે સાથે આવે ને એ વસ્તુ ભેગી કરવી, જે સાથે નથી આવવાની એને ભેગું કરી કે શું કરવાનું? અપને ખાતર મહેલ બનાયા, આપ અહીં જાકર જંગલ સોયા। કે કબીરજી પોતાનો મહેલ બનાવ્યો, પોતે જંગલમાં જઈને સૂતો એટલે ગયો, અહીંયા રહેવાનો છે મહેલ। એટલે મહેલ ન બનાવ નથી કે અનભાવ, પણ એ બધું સાથે સાથે જે ખરેખર વસ્તુ લઈ જવાની છે એ બધી એકત્રિત કરવી જોઈએ। શું તો કે પુણ્ય કરવું છે, સત્કર્મ કરવું છે, ભગવાનનું ભજન કરવું છે, આ જ્ઞાન સાધના કરવી જોઈએ, એ સાથે આવે। અહીં આવીને શું કરે છે પછીના શ્લોકમાં કહે છે,
ભગવાન સરસ દૃષ્ટાંત આપે છે, વાયુ ગંધાની આશયાત, વાયુ જેવી રીતે એક આશય માંથી પુષ્પ માંથી એક ગંધ લઈ જતો હોય, દેખાય નહીં આપણ, પણ ગંધ લઈ જાય છે ને, સુગંધ પણ લે, દુર્ગંધ પણ લઈ જાય, વાયુ તો બધું લઈ જાય, ટૂંકમાં સુગંધ લઈ જાય, દુર્ગંધ લઈ જાય, જેવું હોય તેવી રીતે આ જીવાત્મા સુગંધ દુર્ગંધ જે બધું હોય એ બધું લઈ જાય, એટલે સુગંધ એટલે સત્કર્મ, દુર્ગંધ એટલે દુષ્કર્મ, બધું હોય આપણામાં, પણ દેખાય નહીં. સૂક્ષ્મ કોને કહેવાય? જે આપણી ઇન્દ્રિયોનો વિષય ન ભરે એમ સૂક્ષ્મ, એટલે એટલે તેની ચર્ચા ચાલે છે ને કે આવું કશું છે કે નહીં, આ ભાઈ આ ડોક્ટર વોક્ટર કશું માને બાને નહીં, એ લોકો એમ ના માને કે આ સ્ત્રી નંદ બીજું કહીએ, આ જ આત્મા છે એમને, માટે શું છે, આ જ આત્મા છે, અને ગયો એટલે બસ, બાકી કઈ રહ્યું નહીં, ગયું પતપતી ગયું કામ, તો કે નહીં નહીં. એટલે કઠોપનિષદનો પ્રારંભ આવા પ્રશ્નથી થયો. યેયમ પ્રેતે વિચિકિત્સા મનુષ્ય અસ્તિત્વે કે નાયમ અસ્તિ વિચે કે એતદ વિદ્યામ અનુશિષ્ટસ્ત્વયાહમ વરાણામેશ વરસ્તૃતિયઃ. નચિકેતાને યમરાજે ત્રણ વરદાન આપ્યા, તો ત્રીજા વરદાનમાં નચિકેતા કે ભગવાન યેયમ પ્રેતે વિચિકિત્સા મનુષ્ય, આ મનુષ્ય જયારે એથી વિદાય લે છે ને ત્યારે આ સંશય રહી જતો હોય છે, અસ્તિત્વ કે નાયમ અસ્તિ છે કે, કેટલા કહે છે કે ભાઈ આ દેહનું મૃત્યુ થાય પણ કંઈક રહે છે, કેટલા કહે છે નથી રહેતું, આ તો ત્યારનું ચાલતું આવ્યું છે, આજે જ છે ને એવું નથી. જે માત્ર સ્થૂળ દ્રષ્ટિવાળા હોય એમ કે આ શરીર આત્મા છે, જે સૂક્ષ્મ દ્રષ્ટિવાળા છે એ જાણે છે કે નહીં નહીં આ શરીરથી ભિન્ન આત્મા છે. એ ભગવાને કહી દીધું અહીંયા, શરીરમ યદ વાપ્નોતિ યત ચાવી ઉત્ક્રામતિ ઈશ્વર, એક દેહમાંથી વિદાય લે, નવ દેહ પ્રાપ્ત કરે, અને તો શું થયો, આત્મા દેહથી ભિન્ન તો હોવો જોઈએ ને, એટલે દેહ છોડે કેવી રીતે, એક દેહ છોડીને બીજા દેહમાં જવું, શું છે, એક ઘર છોડીને બીજા ઘરમાં જવું, એને શું થયો, હું ઘર નથી, એટલે નક્કી થઈ ગયું. આપણે જયારે ઘર બદલીએ ત્યારે શું કરીએ, ઘર છોડી દે, શું કરીએ, બધો સામાન લઈ જઈએ, ખરું કે નહીં, કશું રાખીને જઈએ, અરે ટ્યુબલાઇટો કાઢી લઈએ, પેલી ખીલ્યો લોકો હુક બુક બધું કાઢી લેતા હોય છે, બધું કાઢી લે, હજી છોડે નહીં, બધો સામાન લઈ જાય ને, તેવી રીતે આ ઘર છોડી નવું ઘર બધો સામાન લઈ જાય, અહીંયાથી બધા કરો, બધું વાળી જોડીને લઈ જઈએ, કશું રહે નહીં. પણ એક ઘરમાંથી બીજા ઘરમાં જઈએ એટલે એટલું નક્કી થયું ને કે હું ઘર નથી, હું ઘર હોત તો જઈ શકત બીજા ઘરમાં નહીં, એક ઘરમાંથી બીજા ઘરના અર્થ શું થયો કે હું ઘર નથી, તેવી રીતે એક દેહમાંથી બીજા દેહમાં જઉં છું, એનો અર્થ શું થયો, આ દેહ તો હું નથી. તો બીજા દેહમાં જઈને શું કરે છે આ જીવાત્મા, પછીના શ્લોકમાં કહે છે, શ્રોત્રં ચક્ષુસ્પર્શનં ચ રસનં ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ્. જીવાત્માની આ કથા છે, શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ, શ્રોત્ર એટલે આપણે શ્રોત્ર ઇન્દ્રિય જેનાથી આપણે સાંભળીએ છીએ, ચક્ષુ એટલે ચક્ષુર ઇન્દ્રિય જેનાથી આપણે જોઈએ છીએ, સ્પર્શનમ એટલે સ્પર્શેન્દ્રિય જેનાથી સ્પર્શનો અનુભવ કરીએ છીએ, રસનમ એટલે આપણે રસનેન્દ્રિય જેનાથી આપણે રસનો સ્વાદનો અનુભવ કરીએ છીએ, ઘ્રાણ એટલે ઘ્રાણેન્દ્રિય જેનાથી ગંધનો અનુભવ કરીએ છીએ. આ તો ભગવાન માત્ર પાંચ જ કહે છે, પણ આપણે શું આપણે 17 સમજવાનો, બધું ભગવાન લાંબુ લાંબુ ગણાવતા નથી, અગત્યની વસ્તુ ગણાવીને માન આ 6 ગણાવે છે, પણ આપણે બધું સમજી લેવાનું,
जीवात्मा जारे बीजा देह में जाए त्यारे पांच ज्ञान इंद्रियो पांच कर्म इंद्रियो पांच प्राण मन बुद्धि आ बधु लेने जाए अंत्या ज्ञान जेने अधिष्ठाय मनस्याय विषयान उपसेवते आमने शू करे छे भिन्न भिन्न आ विषय ने भोगवे छे पांच ज्ञान इंद्रियो थी जगत ना पांच विषय भोगवे शब्द स्पर्श रूप रस गंध श्रोत्रेन्द्रिय थी शब्द स्पर्शेन्द्रिय थी स्पर्श चक्षुरेन्द्रिय थी रूप रसनेन्द्रिय थी रस घ्राणेन्द्रिय थी गंध आ बदा विषय भोगवे छे जो वाणी थी बोले हाथ थी कर्म करे पग थी गति करे वगैरह पांच प्राण पछी अंदर भी प्रक्रियाओ चलती हो मन थी विचारे बुद्धि थी जाने आ प्रकार नो व्यवहार करे आपणी कथा थी भले व्यवहार बधुं जुदो पण आज आथी वधारे कई छे आपणा जीवन में भले ने प्राइम मिनिस्टर अने चीफ मिनिस्टर एना सामान्य माणस है विचारो सीएम एटले कॉमन मैन सीएम थी मारे ने कॉमन मैन सुधी कॉमन मैन ने सामान्य माणस आ बधा मां आतो समान ज छे आपणे चक्षु थी जोवू कान थी सांभळवू त्वचा थी स्पर्शवू रसना थी स्वाद लेवो घ्राण थी सुगंध लेवी मुँह थी बोलवू हाथ थी कर्म करवू पगथी चालू आमां कोई फेर नथी प्राइम मिनिस्टर होय के बिचारो गम्मे ते मणा आटलू तो खरु सरखू छे ने बधुं मन थी विचारू बुद्धि थी जाणवू बस आ जीवात्मा आ करने आ बधुं आ रीते जीवन जीवे छे भगवान आपणा बधा जीवन नुं वर्णन कर्युं शेने माटे तो पछीना श्लोकमां कहे छे उत्क्रामन्तं स्थितं वापि भञ्जानं वा गुणान्वितम् विमूढानानुपश्यन्ति पश्यन्ति ज्ञानचक्षुषः બધો વ્યવહાર થઈ રહ્યો છે આપણું જીવન એટલે જ્ઞાન ઇન્દ્રિયો દ્વારા જગતના વિષયનો અનુભવ કરવો કર્મ ઇન્દ્રિયો દ્વારા જગતને પ્રતિભાવ દેખાડવો જ્ઞાન ઇન્દ્રિયો દ્વારા જગત પાસે જે ઉત્ક્રાંત જે બધા ઉદ્દીપનો આવે એ આપણે સ્વીકારવા કર્મ ઇન્દ્રિયો દ્વારા કર્મ કરવું મન દ્વારા વિચારવું બુદ્ધિ દ્વારા જાણવું આ વ્યવહાર છે અગત્યની વસ્તુ શું છે ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ભુંજાનમ વા ગુણાન્વિતમ આ જીવાત્મા જયારે ઉત્ક્રમણ કરી રહ્યો હોય વિદાય લઈ રહ્યો હોય સ્થિતમ આ ઉપાધિમાં રહેલો હોય ભુંજાનમ બધા વિષયનો ભોગવતો હોય આ વ્યવહાર છે આપણો ને આપણો વ્યવહારનું વર્ણન થયું ને ગુણાન્વિતમ આ ત્રણ ગુણ સાથે સંયોજાયેલો હોય માં થાય છે શું આ બધા દરમિયાન આ ઉપાધિમાં અહમ ભાવ ધરાવનારો છે પરમાત્મા શું છે ઉપાધિમાં ઉપાધિ છે ને માને આ ત્રણ ગુણોને માને છે સત્વ રજસ ને તમસ આપણું આ વ્યક્તિત્વ છે એ આ ત્રણ ગુણોનું બનેલું છે સત્વગુણ રજોગુણ તમોગુણ તમોગુણમાંથી આ સ્થૂળ દેહ બનેલો છે રજોગુણમાંથી આપણી કર્મેન્દ્રિયો ને પેલા પાંચ પ્રાણ બનેલા છે અને સત્વગુણમાંથી પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પેલું મન બનેલા છે ગુણાન્વિતમ આ ગુણોમાં ઉપાધિમાં અહમ ભાવ ધરાવનારો વિદાય લેતો હોય અહીં પણ હોય કે ભિન્ન ભિન્ન વસ્તુ ભોગવી રહ્યો હોય અનુભવ લઈ રહ્યો હોય એમ પોતાનું રોજનું જીવન જીવી રહ્યો હોય ત્યારે વિમૂઢા નાનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાન ચક્ષુષા ભગવાન કહે છે કે આ બધો વ્યવહાર કોણ કરી રહ્યો છે શું વ્યવહાર છે મહત્વનો નથી એ વ્યવહાર કોણ કરી રહ્યો છે મહત્વનો છે
આપણે વ્યવહારને મહત્વ આપીએ છીએ કે હું શું બોલું છું, શું ખાઉં છું, ક્યાં રહું છું વગેરે વગેરે. મારી પાસે કેટલું ધન છે, કેટલી પ્રતિષ્ઠા છે, કેટલી સત્તા છે, મારું કેટલું બળ છે, મારી વાણીમાં કેવો હોય તો કે કેવી વિદવત્તા છે, આ બધી કુશળતા, આ બધું આપણે જોઈએ છીએ. ભગવાન કહે છે તો ખરું એ વ્યવહાર તો, પણ કોણ કરી રહ્યો છે વ્યવહાર એ મહત્વનું છે. શું વ્યવહાર છે મહત્વ નથી, કોણ વ્યવહાર કર્યો છે મહત્વ નથી. વિમૂઢાઃ નાનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાન ચક્ષુષઃ. આ બધો વ્યવહાર કરનાર કોણ છે? પેલો અભિનેતા જેણે આ વેશ ધારણ કર્યો છે, પેલો શિવ જેણે આ જીવનો વેશ ધારણ કર્યો છે. એ વેશ દ્વારા રંગમંચ પર જાત જાતનો અભિનય કરી રહ્યો છે, પણ ભૂલી ગયો છે પોતાની ઓળખ જ ભૂલી ગયો છે. ભગવાન કહે છે આ બધો વ્યવહાર જે કરી રહ્યો છે એ કોણ છે? વિમૂઢા નાનુપશ્યંતિ, જે લોકો મૂળ છે, અજ્ઞાની છે, ઉપાધિમાં અહંભાવ ધરાવનારા છે, એ પ્રકારે પોતાના વિશે આવો ભ્રમ ધરાવનારા છે, ન અનુપશ્યંતિ. આટલો નજીક છે છતાં પણ ભગવાન કે એને જોઈ શકતા નથી, જાણી શકતા નથી, એની નોંધ લેવાતી નથી. કેટલો દૂર છે, એટલો નજીક છે ને. એમાં ઘણી વાર શું થાય છે કે નજીક, બહુ નજીકની વસ્તુ હોય ને તો આપણા ધ્યાનમાં આવે જ નહીં, બહુ નજીક હોય તો. આપણે બહાર જ જોજો કરતા હોઈએ ને તો જે આપણી નજીક હોય ને એ વસ્તુ આપણે ધ્યાન બહાર જતી રહે. વિમૂઢા, તેવી રીતે જે લોકો સતત આ બહારના વિષયમાં રચ્યા પચ્યા હોય છે, બહારની પ્રવૃત્તિમાં રચ્યા પચ્યા હોય છે. પ્રવૃત્તિમાં મહત્વની નથી, પ્રવૃત્તિમાં ખોટું નથી, પણ મન બહિર્મુખ છે. જે લોકો હંમેશા વિષયનું ચિંતન કરતા હોય, જે પોતાની પાસે નથી એનું ચિંતન કરતા હોય, ધનનું, સંત સંપત્તિનું, સત્તાનું, પ્રતિષ્ઠાનું, ખ્યાતિનું, આ જ ચિંતન કરતા. અહંકારને કેમ મહાન બનાવવો, બસ એમાં સફળતા જોતા હોય, આ પ્રકારે સતત જે લોકો બહિર્મુખ છે. ટૂંકમાં આ બહારની પ્રાપ્તિમાં જ જે લોકો જીવનની સફળતા માને છે, ન અનુપશ્યંતિ, એ લોકો જોતા નથી. વિમૂઢા નાનુપશ્યંતિ, આ મૂળ લોકો જોતા નથી. પશ્યંતિ જ્ઞાન ચક્ષુષઃ, પરંતુ જેમણે પોતાના મનને અંતર્મુખ બનાવ્યું છે એ આ શિવને જોઈ શકે છે. તો ચાલો આવતીકાલે આપણે આની જરા આગળ ચર્ચા કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદే ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.
कृष्ण गोविंद नारायण हरे कृष्ण गोविंद नारायण हरे अच्युतानंद गोविंद माधवा अच्युतानंद गोविंद माधवा अच्युतानंद गोविंद माधवा अच्युतानंद गोविंद माधवा सच्चिदानंद नारायण हरे सच्चिदानंद नारायण हरे सच्चिदानंद नारायण हरे सच्चिदानंद नारायण हरे अच्युतानंद गोविंद माधव अच्युतानंद गोविंद माधव अच्युतानंद गोविंद अच्युतानंद गोविंद माधव अच्युतानंद गोविंद माधव सच्चिदानंद नारायण हरे सच्चिदानंद नारायण हरे कृष्ण कृष्ण मुकुंद जनार्दन कृष्ण कृष्ण मुकुंद जनार्दन कृष्ण गोविंद नारायण हरे कृष्ण गोविंद नारायण हरे अच्युतानंद गोविंद माधव अच्युतानंद गोविंद माधव सच्चिदानंद नारायण हरे सच्चिदानंद नारायण हरे अच्युतानंद गोविंद माधव सच्चिदानंद नारायण हरे सच्चिदानंद नारायण हरे कृष्ण कृष्ण मुकुंद जनार्दन कृष्ण कृष्ण मुकुंद जनार्दन कृष्ण गोविंद नारायण हरे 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 कृष्ण गोविंद नारायण